આવ સુધી આવ, ઘણા દિવસે દેખાણો. હા મારા ભાઈ હા. શું ચાલે બાકી જલસા? જલસા તો ઠીક. તું એક મસ્ત ગરમા ગરમ કડક ચા બનાવી આપ. લે ભાઈ, શું થયું? આટલી બધી ઉધરસ કેમ આવે છે? શું કહું ભાઈ તને, 2-3 મહિનાથી છેલ્લે 2-3 મહિનાથી ઉધરસ આવે છે. એકવાર યાર ડોક્ટરને બતાવી આવ ને યાર. ડોક્ટરને શું બતાવું? ડોક્ટર તો કીધા કરે. પણ યાર આટલી બધી ઉધરસ આવે છે તો એકવાર ડોક્ટરને બતાવવામાં શું જાય? ના ના, ડોક્ટર તો પૈસા ખાયા રાખે મારા ભાઈ. હાલ ચાલશે થોડા. હાલ હાલ મારા બાપ કે છે તો. રામ રામ સર. રામ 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 રામ. બેસો બેસો. શું થયું? જુઓ ને સાહેબ, મારા ભાઈબંધને કેટલા દિવસથી ઉધરસ થઈ ગઈ છે. હાથ બતાવો. શું નામ છે તમારું? સાહેબ મારું નામ સૂર્યાભાઈ. બરાબર. શું કામ કરો છો? સાહેબ ખટારા ચલાવું. ચલાવો. ક્યાં જવાનું હોય તો ગુજરાત સાહેબ તો મારે કઈ ગુજરાતની બહાર તો ન જવાનું, ગુજરાતમાં અમારું કામ કરવાનું છે. મુસાફરી જાઓ. બસ વાસ્તે આવું તમને ગળફો કેટલા ટાઈમથી આવે છે? સાહેબ બરફો તો 2 મહિના સુધી તો છે. 2 મહિનાથી છે મારે. બીજું કંઈ તાવ ઉધરસ? તાવ ઉધરસ તો કઈ નથી સાહેબ, આમ પણ ઝીણો તાવ આવી જાય છે. રાત પડે એટલે તાપમાન થોડું વધી જાય છે. સ્થિર નથી. બીજી કે તમને બીમારી હોય તો? બીમારી તો બીજું કઈ સાહેબ મને લાગતું નથી. આમ તો હટો જ છું. ટ્રક ચલાવું, ખટારા ચલાવું. હા તો વાંધો નહીં. હોસ્પિટલમાં ગળફાની લોહીની તપાસ કરાવી અને છાતીનો ફોટો પડાવી અને પાછા મને બતાવી. ઓકે સાહેબ હું આવી. આવો કરાવી લીધા તમે તમે જે જરૂરિયાત રિપોર્ટ કીધા તે કરાવી. જોયું. બેસો બેસો. સાહેબ કઈ ડરવાની જરૂર બરાબર. જોયું એટલે તમને કહું. તમારા ગળફાની તપાસમાં તો ટીબી છે એવું બતાવે છે. શું વાત કરો છો સર? તમારે લોહીની તપાસમાં તમને HIV નું ઇન્ફેક્શન છે. ના હોય સાહેબ. HIV તમારે તમે ટ્રક ડ્રાઈવર છો, તમારે આમ દૂર જવાનું તો તમારે ઘણા જાતીય સંબંધ હોય તો HIV તમે થઈ ગયું. HIV ના લીધે તમારી રોગ પ્રતિકારક શક્તિ ઓછી થઈ ગઈ અને એના લીધે તમે ટીબી નું ઇન્ફેક્શન થઈ ગયું છે. ના સાહેબ એ ગણિત ન શકે. મારી રોગ પ્રતિસાર બહુ સારી છે. અરે કોઈ વાંધો નથી. અત્યાર સુધી હું ખટારા ચલાવું છું. દવા આપી દઉં છું, તમે સારા થઈ જશો. પણ આપણે દવા આપું ને એ તમે રોજ લેજો. આમાં કેવું હોય કે રોગ પ્રતિકારક શક્તિ આપણી ડાયાબિટીસ છે કે HIV છે કે એવા બધામાં આપણે ઓછી થઈ જાય તો તમને ટીબી થવાના ચાન્સીસ વધી જાય. બરાબર. આ દર મહિનાની 1લી તારીખે તમારે આવી રીતે દવા લઈ જવાની અને બતાવવાની. બરાબર. અને રોજની દવા રોજે રોજ લઈ લેવાની, ભૂલવાની નહીં. બરાબર. તમે જો ભૂલશો તો તમને આ મળશે નહીં. બરાબર. અને વધી જશે. એના કરતાં તમે રોજ લઈ જશો દર મહિનાની 1લી તારીખે બતાવી. સાહેબ પણ આમાં બીજા કોઈ કઈ અગર એક દિવસ આગળ પાછળ થઈ ગયું? ના ના ના, તમારે રોજ વ્યવસ્થિત રહેવાની. બાકી એવું બોલવું તમને રોજ અહીંયા બોલે. ટ્રક ડ્રાઈવર છે એટલે તમને નથી બોલાવતો, તમને આપી દીધું. પણ તમારે રોજ ત્યાં તમારી જાતે લઈ ભૂલવાની નથી. બરાબર. બાકી તમારે આમાં વધી જશે તો તમને મરી બી શકો. એટલે તમે રોજ લઈ સાહેબ હું આમ ખટારા ચલાવું છું. ખટારા ચલાવવા કઈ વાંધો નથી ને? ના ના ના, કોઈ આમ ના ચિંતાજનક નથી. આ તમને એક માસ્ક આપું છું એ તમારે પહેરીને ફરવાનું. એટલે તમને ખાસી આવે તો બીજાને તમે હા સાહેબ. આભાર. સાહેબ હવે પાછું ક્યારે હાલો પ્રભુ આપણી સ્પેશિયલ ચા તો બનાવ. કઈ ઓલી સુગર ફ્રી? હો હવે ડાયાબિટીસ આટો થઈ ગઈ તો શુગર ફ્રી પીવી પડે ને. કેમ એલા આટલી બધી ઉધરસ આવે? બસ જો ભાઈ આ 2-3 મહિનાથી બહુ ઉધરસ આવે.
તો ઓલા સૂર્યને ઓળખે? હા ઓલો ટ્રક વાળો. હા, એને લઈને એને આવી ઉધરસ આવતી હતી. એને લઈને અમે ડોક્ટરને બતાવવા ગયા હતા, તો એને ટીબી નીકળ્યો. એ વખતે ડોક્ટરે એમ કીધું હતું કે ડાયાબિટીસ ને HIV હોય ને તો એને ટીબી હોઈ શકે. એકવાર બતાવી આવ ને યાર. ચાલ ભાઈ, ડોક્ટર ખાલી પૈસા ખાવાથી કામ છે. એ તો કીધા રાખે એવું થોડી હોય કાંઈ. પણ યાર તને આટલી બધી ઉધરસ આવે છે તો એકવાર બતાવવામાં શું જાય? સારું હાલો ને, બતાવી દેશું એકવાર. હાલો કાલે જઈ આવીશ. હાલો. હા, બતાવી આવજો. સાહેબ એના મહિનાથી બહુ ઉધરસ આવવા આવે છે. અને કેટલા 2-3 મહિનાથી ડોક્ટર નીકળે છે? હા ફોટી નીકળે છે અને જીવન લાવતા આવે છે. બરાબર. બીજું કોઈ તમને દવાની બીમારી? હા ડાયાબિટીસની બીમારી છે, એના માટે ઇન્જેક્શન આપે ડોક્ટરે લેવું છે. ઇન્સ્યુલિન ઇન્જેક્શન આપે છે. હા તો વાંધો નહીં, હું તમને 2-3 ટેસ્ટ લખી આપું છું. તમે બાજુમાં જઈ છાતીનો ફોટો અને લોહી અને ગળફાની તપાસ કરાવો. લ્યો સાહેબ, તમે કીધા હતા એ બધા રિપોર્ટ બતાવ્યા. તમને શુગર તો ઘણો હાઈ રહે છે અને તમારી ગળફાની તપાસમાં પણ ટીબી પોઝિટિવ આવ્યો છે. સાહેબ મને કંઈ થશે તો નહીં? ના ના વાંધો નહીં. આ તમને ડાયાબિટીસના લીધે તમને સેજ ટીબી થયું છે ને તમને ઘણા વખતથી છે પણ ખ્યાલ નથી આવ્યો. વાંધો નહીં, હું તમને દવા લખી આપું, તમે લઈ લેજો. બરાબર, ટાઈમે દવા લઈ લેજો. અને તમારી જે ડાયાબિટીસની દવા છે એ આપણે સેજ ફેરફાર કરવી પડશે. એ ફેરફાર કરી દઉં છું અને એ પ્રમાણે ડાયાબિટીસની દવા લેજો અને ટીબીની દવા પણ રોજ લેજો, ભૂલતા નહીં કે. અને તમને કંઈ તકલીફ લાગે તો તરત બતાવવા આવજો, કારણ કે તમને ડાયાબિટીસ છે તો તમને બીજા હાનિકારક વસ્તુ થાય દવાને લીધે તો તમને પહેલા બતાવી દઉં. બરાબર? સાદું તો થઈ જશે સાહેબ. હા, તમે આ દવા રોજ લેશો તો સાજા થઈ જશો, પણ જો તમે દવા વચ્ચે એકાદી છોડી દેશો તો તમને પાછું વધારે થઈ શકે. એટલે તમે રેગ્યુલર થઈ જશે. બરાબર? જોયું ને મિત્રો, જુદા જુદા રોગોમાં ટીબી થવાની સંભાવના વધી જાય છે. તો જો ટીબીના જરા પણ સંભવિત લક્ષણો જણાય તો ડૉક્ટરનો સંપર્ક કરવો. જો તમે HIV પીડિત દર્દી હો તો તમારે ટીબીની તપાસ કરાવવી અનિવાર્ય છે, કારણ કે HIVમાં ટીબી થવાની શક્યતા વધી જાય છે. જો તમને ડાયાબિટીસ હોય તો તમારા ડૉક્ટર પાસે જઈને ટીબીની તપાસ કરાવવી જોઈએ. અને જો તમને ટીબી પોઝિટિવ હોય તો તમારા ડૉક્ટર પાસે જઈને તમારી ડાયાબિટીસની દવાઓમાં જરૂરિયાત મુજબ ફેરફાર કરાવવો જોઈએ. There are innumerable detrimental effects of addictions like smoking and alcohol. But one of the most injurious effects is lowering of the immunity of the human body, which highly aggravates the chances of procuring infectious diseases like tuberculosis. ટીબીની યોગ્ય સારવાર લેવાથી સંપૂર્ણપણે રોગમુક્ત થઈ શકાય છે. સરકારી દવાખાનામાં ટીબીની તપાસ તથા સારવાર જે બહારના દવાખાનામાં 4 થી 5 હજારની થાય છે એ મફત કરવામાં આવે છે. તો જો તમને કોઈને ટીબીના કોઈ પણ લક્ષણ દેખાય અથવા તમારા કોઈ સગા સંબંધીને દેખાય તો તરત નજીકના સરકારી દવાખાનામાં જવું. સરકારની નવી ગાઈડલાઇન્સ મુજબ ટીબી એ હવે નોટિફાયેબલ ડિસીઝ ગણવામાં આવે છે. તેથી જો કોઈ પણ પ્રાઇવેટ હોસ્પિટલમાં ટીબી ડિટેક્ટ થાય તો તેની સરકારને જાણ કરવી એ ડૉક્ટરની ફરજ બને છે. પરંતુ જો કોઈ પણ ડૉક્ટર આમ કરતાં ચૂકી જાય તો તેના માટે દંડની જોગવાઈઓ છે અને તે સજાને પાત્ર પણ બને છે. Let's unite to end TB.